अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। तदान तप क्रिया फलम सहजानंद गुरुं भजे सदा। वर्णिवेश रमणीय दर्शनम मंदहास्य रुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमे मुदा धर्मनन्दनमहं विचिन्तये। त्वं सुकान्तभृतं कान्तं त्वं कान्तं सर्वदोगतं त्वं गते द्वेगदेव त्वं त्वं वन्दे भक्तिकासुतं। सर्वावतारी सर्वकारणना कारण अपना सौना मोक्षदाता इष्टदेव भगवान श्री स्वामीनारायण स्वामीनारायण संप्रदाय दक्षिण विभाग अधिष्ठाता देव वड़तालवासी श्री लक्ष्मीनारायण देव हरिकृष्ण महाराज की छत्र छाया में समग्र वडोदरा ने आजूबाजू परा विस्तारों पर जेमनी कायम कृपा रहेली है बापड़ा वडोदरा वाड़ी मंदिर में बिराजमान भगवान श्री हरिना अर्चा स्वरूपों दिव्य सानिध्य में वडोदरा शाखा नगर मकरपुरा ने आंगणे नवनिर्मित मंदिर नी अंदर भगवान श्रीहरि ने प्राण प्रतिष्ठा महोत्सव नी पूर्व संध्याए सभा में उपस्थित धर्मकूल आश्रित वाला सर्वे अमारा संतो श्रीजीना लाडीला धर्मकूल आश्रित वाला सर्वे सत्संगी हरिभक्तो सर्व धर्म प्रेमी सज्जनों सर्व मोक्षभागी जीवात्माओ दरेक भक्तजनों ने अमारा हृदयपूर्वक जय स्वामीनारायण। वाला भक्तों आ मने एवो ख्याल छे के शियाळामां भूख जल्दी लागे छे पण आजे आपणा माटे खूब आनंद अने उत्साहनो दिवस एटला माटे गणी शकाय के आजे आपणे न केवल शरीरनी भूख भांगवा एटले के भगवाननो प्रसाद तो मळवानो छे बधाने एटले शरीरनी भूख तो भांगशे પણ જન્મ જન્માંતરથી જીવાત્મા જે ભગવાનની પ્રાપ્તિની ભૂખે ભૂખ્યો છે આજે એ ભૂખ ભાંગવા જઈ રહી છે। વચનામૃતમાં મહારાજે બહુ સુંદર વાત સમજાવી કે આ જગતની અંદર સૌથી શ્રેષ્ઠ કોઈ જો પ્રાપ્તિ હોય તો એ ભગવાનની પ્રાપ્તિ છે। કારણ કે જગતના નાશવંત વિષયો અને સુખ એ જીવાત્માને ક્ષણિક સુખનું પ્રલોભન આપી શકે અથવા તો क्षणिक माटे भ्रमणा करावी शके सुखनी पण ए सुख अंते ज्यारे एनो अंत थाय एनो विरह थाय एनो वियोग थाय एटले दुखनी अंदर परिणमे छे। ज्यारे भगवाननी प्राप्ति जीवात्माने एक वखत थाय अने जीवात्माने एनो दृढ़ आश्रय थाय आ शब्दोने खास वाला भक्तो जीवननी अंदर उतारीने राखजो के मोक्ष तो અને પરમ સુખ એ જીવાત્માને પરમાત્માના દ્રઢ આશ્રયથી પ્રાપ્ત થાય છે। એ દ્રઢ આશ્રય ચાહે અક્ષરધામની અંદર જીવાત્માને પ્રાપ્ત થાય અને એના પૂર્વ સ્વરૂપે એટલે કે આ જગતની અંદર જ્યારે જીવાત્મા એના માટે પ્રયત્ન કરતો હોય ત્યારે પરમાત્માના સ્વરૂપની અંદર જીવાત્માને દ્રઢ આશ્રય થાય ત્યારે મોક્ષનું સાધન બને છે। અને એવા પરમાત્માના પ્રસન્નતા માટે જ્યારે જીવાત્મા સત્કર્મ કરે છે દાન કર્મ કરે છે આપણે પહેલો મંગળાચરણનો શ્લોક બોલે એમાં કીધું વ્રત દાન તપ ક્રિયા ફલમ સહેજાનંદ ગુરુમ ભજે સદા। જે વ્રત દાન તપ આદિ જે પણ આપણે સત્કાર્ય કરીએ છીએ એના જે ફળને આપનારા છે અર્થાત કે આ કાર્યની જે સીધો સંબંધ છે એ જે એના ફળના જે ફળ કોણ આપે તમે નોકરી કરતા હો તો જ્યાં નોકરી કરતા હો એ તમને પગાર આપે જેના માટે નોકરી કરતા હો એ પગાર આપે તો આ કર્મનું ફળ પરમાત્મા આપે છે એનું તાદ્રશ્ય એનો નમૂનો એનો એનો સિદ્ધાંત એ સ્થાપિત થાય કે આ કાર્ય એ પરમાત્માને અર્થે થાય છે અને જ્યારે પરમાત્માને અર્થે કાર્ય થતું હોય ત્યારે પરમાત્માનું આપેલું ફળ એ ચાહે ભૌતિક સુખના રૂપમાં પણ આપણને આપ્યું હોય તોય નિર્વિકાર રહે છે અને એ નિર્લિપ રહે છે અને એ જો આત્યંતિક કલ્યાણના સ્વરૂપની અંદર આપણને ફળ આપે પોતાના ધામની પ્રાપ્તિ કરાવે તો પણ એ શાશ્વત રહે છે એની અંદર સહાય શંકાને સ્થાન નથી। એટલે બંને
જે હમણાં સ્વામીએ પણ વાત કરી ભુક્તિ અને મુક્તિ, આ જગતના સુખને પણ જે જીવાતમાં ઈચ્છતો હોય એને ભગવાનના કાર્યની અંદર ભળવાથી પોતાના મન કર્મ વચનને જ્યારે જીવાત્મા ભગવાનને સેવે છે, એમને સમર્પિત થાય છે, એમની સેવા કરે છે, ત્યારે જીવાત્માને ધર્મ અર્થ કામ અને મોક્ષ એટલે કે આ સંસાર અને આત્યંતિક કલ્યાણ બંનેની પ્રાપ્તિ એ પરમાત્માના સત્કાર્ય એવા કૃપાથી થાય છે। आज आप खूब आनंदनी बात है। मकरपुरा जो कि बहुत जूनो जाणीतो सत्संग समग्र वडोदरानी अंदर ने आजूबाजू प्रांतनी अंदर अने निष्ठावान सत्संग है। बधा बाळको युवानो खूब श्रद्धा थी भगवान की भक्ति करे छे। जूना मंदिर नी अंदर पण दर वर्षे एक या बीजा कारण थी निमित्त बनावी उत्सव करी अने कथा पारायण अथवा तो शाकोत्सव जेवा पाटोत्सव जेवा उत्सव आपणे घणा वर्षो सुधी कर्या, पण जेम जेम युवानोनी जेम उत्साह ने जिज्ञासा वधती गई, जेम एमनो आग्रह वधतो गयो, सत्संगनी अंदर वृद्धि थती गई, हरिभक्तोनो धसासरो जेम मंदिरमां थतो गयो, त्यारे मंदिरने जीर्णोद्धार करवानो प्रसंग आव्यो। अने आजे भगवान श्रीहरिनी कृपाथी ज आपणे बधाए जे जे फूलनीने फूलनी पांखड़ी दरेक यजमानोए नानाथी पायाथी लईने अत्यार कळश सुधीना शिखर सुधीना कार्यनी अंदर हूँ नाम लेवा जाऊँ तो बीजा बे कलाक जशे एटले नाम नथी लेतो, पण नामी अनामी अबाल वृद्ध तमामे जेने जेने सेवा करी ए सेवानो लाभ आपणे भगवाने आप्यो अने आनु फळ पण भगवान ज आपणे आपवाना छे। अने ए फळ मैं पहला वात करी के आ संसारनी अंदर पण जीवात्माने सुख्यो करशे अने अंते परमात्माना धामनी प्राप्ति करावशे, एवुं सुंदर फळ आपनुं आनुं भातुं आजे आपणे बांध्युं छे। माटे दरेक यजमानोने अमे खूब खूब हृदयथी आशीर्वाद आपीए छीए अंतरना। अने साथे साथे आवतीकाले शुभ मुहूर्तनी अंदर शास्त्रोक्त वेदोक्त विधिथी भगवान स्वामीनारायणनी आज्ञा अनुसार आपणे ज्यारे मंदिरनी अंदर भगवाननो आविर्भाव करशुं पछी आ मंदिर ए जागृत बनशे, जीवंत बनशे। आपणे मंदिरने मंदिरना स्वरूपनी अंदर राखवुं होय तो परमात्मानुं अंदर प्रागट्य अंदर थवुं ए आवश्यक छे, नहींतर तो खाली इमारत रहे। अने भगवाननो आविर्भाव त्यारे थाय, भगवाननी आज्ञा प्रमाणे कार्य थयुं होय त्यारे भगवान आवीने वसे, नहीं तो महाराज कहे कि अमने कदाच पराणे कदाच कोई पोतानी पासे राखवा मेम बंधाता नथी। एटले महाराजनी आज्ञाथी जे कार्य आपणे करवा जई रह्या छीए एनी अंदर भगवाननो पूर्ण राजीपो। ने एवा सुंदर मंदिरनी अंदर जो कि मंदिरना नक्शा वगैरे ज्यारे लावता हता त्यारे ઘણા બધા વિકલ્પો આવ્યા કે પહેલાં નાનું કરવું મોટું કરવું, નાનું કરવું મોટું કરવું, સારું તરવું, બહેનોને પુરુષોને બધાને સત્સંગનો સુખ આવે, પણ સંતોએ પાર્ષદોએ બધા હરિભક્તોએ અને ખાસ કરીને મારા મકરપુરાના યુવાનોએ ખૂબ ધગશથી અને દરેકને સાનુકૂળ થાય, દરેકને દર્શનનું સુખ આવે, ભક્તિનું સુખ આવે એવું સુંદર મજાનું મંદિરનો નકશો તૈયાર કર્યો। પૂજ્ય મહારાજશ્રીને આશીર્વાદ આપીને એની અંદર પોતે મંગળ કર્યું અને આજે એ મંદિરનો આપણો સંકલ્પ ગયા વર્ષે આપણે ખાતમુહૂર્ત કર્યું હતું ત્યારે મેં ત્યારે પણ વાત કરી હતી કે મંદિરનું કાર્ય તો થશે અને ઇમારત ઊભી કરવી એ બહુ સરળ છે જગતની અંદર। અત્યારે તમે જુઓ તો હાઈવે ભરાઈ ગયા છે, ઇમારતો તો ઊભી થાય જ, પણ એ ઇમારતની અંદર જ્યારે આત્મકલ્યાણનું સાધન થાય અને એવું જ્યારે શ્રેષ્ઠ કાર્ય થવા જઈ રહ્યું છે એની અંદર જે ભાગ્યશાળી હશે ને એને જ લાભ મળવાનો છે। અને આજે આપણે બધા અહીંયા ઉપસ્થિત છે, એવું ન માનશો કે કોઈએ પૈસાથી સેવા કરી એને જ લાભ મળ્યો છે, પણ જેને સંકલ્પ પણ સારો કર્યો છે ને એને પણ આના ફળની પ્રાપ્તિ થશે। એટલે મનકર્મ વચને મેં પહેલાં વાત કરી કે મનકર્મ વચને જે સમર્પિત થયું છે, મનથી પણ સંકલ્પ કરીને આની અંદર જેને યોગદાન કર્યું છે એ તમામને ભગવાન ખૂબ એનું શુભ ફળ આપે એવી ભગવાન શ્રીહરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ। આવતીકાલે શુભ મુહૂર્તની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે, પછી દરેક ભક્તોનું કર્તવ્ય છે કે ભગવાનને એકલપણું ન લાગે એનું દરેકે ધ્યાન રાખવું। જોકે જૂના મંદિરમાં પણ નિયમિત ભક્તો આવતા હતા, યુવાનો આવતા હતા, પણ હવે વિશેષ કરીને જ્યારે આટલો ખર્ચો કર્યો છે, આટલો દાખલો કર્યો છે, આટલો સુંદર મોટાનું મજાનું આયોજન કરીને પ્રતિષ્ઠા ઉત્સવ કરીએ છીએ ત્યારે વિશેષ ને વિશેષ ભક્તો એનો લાભ લે એવી ભગવાન શ્રીહરિ તમને સૌને બળબુદ્ધિ શક્તિ આપે અને દરેકને એનું શુભ ફળ આપે એવી ભગવાન શ્રીહરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી પરમ પૂજ્ય આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અશોક આદિવાળા માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મગુરુ પરિવાર વતી પુનઃ એક વખત દરેક હરિભક્તોને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું છું। સહેજાન સ્વામી મારા। અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલીએ, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હા ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે।